જિંદગી સીધી સાદી સરળ ઈશ્વરના આશીર્વાદ જેવી બધી જાતના સંગીત એમાં છૂટે. મને તો ફાવે નહીં ને, ગૂંચવી નાખી. જિંદગીને દુઃખી કેમ કરવી એ મને આવડે છે, કેમ સુખી ના થવું એની મને ખબર છે. Because I want to compete others. બીજું કેમ આગળ છે? બસ હું એ બાબતથી લડ્યા કરું છું. હરીફાઈ શું કામ કરવાની? જે જ્યાં દોડે છે એને દોડવા દે. તું નક્કી કર તારે ક્યાં પહોંચવું છે અને કેમ દોડવું છે. એ નથી આવડતું. હું લોકોની ઝડપ, લોકોની દોડ જોઉં છું, દુઃખી થઉં જ છું.